અગાઉના વર્ષોની પગાર કે જે ચાલુ વર્ષે મળે છે, બરાબર, જેને જુદા જુદા વર્ષોમાં આવકવેરા અધિકારીને અરજી કરી વિભાજિત કરી અને કલમ 89 હેઠળ કર રાહત મેળવી શકે છે. ત્યારબાદ કલમ 90 અને 90A મુજબ એ ડબલ ટેક્સેશનની રાહત પણ મેળવી શકે છે. મિત્રો, અમે આપની સમક્ષ કર કપાત એટલે કે કપાત અને રાહતના સંદર્ભમાં આપને માહિતી પૂરી પાડેલ છે. અમે માનીએ છીએ કે આપને સંતોષકારક માહિતી મળેલ હશે. આભાર. નમસ્કાર. SANDHAN All Gujarat Integrated Classroom. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન.